वाक्यकारं वररुचिं भाष्यकारं पतञ्जलिं सूत्रकारं च पाणिनि प्रणतोऽस्मि मुनित्रयम् पठामि संस्कृतं नित्यं वदामि संस्कृतं सदा ध्यायामि संस्कृतं सम्यक् वन्दे संस्कृतमातरम्। તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે ચિત્રપદાની 4 જોઈએ। ગ્રંથઃ, ગ્રંથ એટલે કે ગ્રંથ, ગ્રંથ એટલે કે ગ્રંથ। ત્યાર પછી આભૂષણમ, આભૂષણમ એટલે કે આભૂષણ, આભૂષણમ એટલે કે આભૂષણ। ત્યાર પછી કરદીપઃ, કરદીપઃ એટલે કે હાથબત્તી, કરદીપઃ એટલે શું થાય? હાથબત્તી। ચમસઃ, ચમસઃ એટલે કે ચમચી, ચમસઃ એટલે શું થાય? ચમચી। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો લવિત્રમ, લવિત્રમ એટલે કે દાતરડું, લવિત્રમ એટલે શું થાય? દાતરડું। ત્યાર પછી અવકરિકા, અવકરિકા એટલે કે કચરા પેટી, અવકરિકા એટલે કે કચરા પેટી। સંચિકા, સંચિકા એટલે કે ફાઇલ, સંચિકા એટલે શું થાય? ફાઇલ। ત્યાર પછી મિત્રો પીપીલિકા, પીપીલિકા એટલે કે કીડી, પીપીલિકા એટલે કે કીડી। ત્યાર પછી ગણનયંત્રમ, ગણનયંત્રમ એટલે કે કેલ્ક્યુલેટર, ગણનયંત્રમ। ત્યાર પછી દ્રોણી, દ્રોણી એટલે કે ડોલ, દ્રોણી એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? ડોલ। ત્યાર પછી પિંજહ, પિંજહ એટલે કે સ્વિચ, પિંજહ એટલે કે સ્વિચ।